નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 3 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 5 આઈ બુકમાં સ્ટાર્ટ કરવાનું છે। તો બધા બાળ મિત્રો મારી સાથે આઈ બુક કાઢશે અને એમાં પ્રકરણ નંબર 5 છે આકાર અને ભાત, તે આપણે લખવાનું છે। તો તેમાં બાળ મિત્રો આપણે પ્રશ્ન નંબર 1 આપેલો છે, નીચેના આકારના નામ લખો। તો અહીંયા તમને પહેલો આકાર શેનો આપેલો છે બાળ મિત્રો? તો પહેલો આકાર તમને આપેલો છે લંબચોરસ, તો તેમાં લખો લંબચોરસ। ત્યાર પછી બીજો આકાર શેનો છે? ત્રિકોણ, તો ચલો એમાં લખો તો બાળ મિત્રો ત્રિકોણ। ત્યાર પછી આકાર શેનો છે? ત્રીજા નંબરનો ચોરસનો છે ને બાળ મિત્રો, તો તેમાં લખવાનું છે ચોરસ। ત્યાર પછી ગોળ આપેલું છે, તો એમાં લખો ગોળ। ત્યાર પછી છે લંબગોળ, તો તેમાં લખવાનું છે તમારે લંબગોળ। ચલો બધા આકારના નામ લખાઈ ગયા બાળ મિત્રો। ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 2 ઉપર જઈશું। પ્રશ્ન નંબર 2 માં એવું કીધું છે બાળ મિત્રો કે નીચેના ચિત્ર પરથી જવાબ લખો અને તેમાં મનપસંદ રંગો પૂરો। એટલે જે ચિત્ર આપ્યું છે ને બાળ મિત્રો, એમાં તમારે ગણીને લખવાનું છે અને એમાં તમારે પછી મનપસંદ રંગ પૂરવાના છે। જો ગોળ હોય તો ગોળમાં એક સરખા રંગ પૂરવાના, પછી જેટલા ત્રિકોણ છે તેમાં એક સરખા રંગ પૂરવાના, જેટલા ચોરસ છે લંબચોરસ છે બરાબર, એટલે એ રીતે એક સરખા રંગ પૂરવાના એમાં। હવે આપણને પહેલો પ્રશ્ન એવો આપ્યો છે બાળ મિત્રો કે આપેલા ચિત્રમાં જુદા જુદા આકારોની સંખ્યા લખો। એમાં પહેલું આપ્યું છે વર્તુળ, તો વર્તુળ કેટલા છે તે ગણવાના છે બાળ મિત્રો આપણે। જો 2 આંખોના વર્તુળ 1 2, પછી એક આ વર્તુળ 3, પછી એક 4 5 6 7 8 9 10 ને 11, કેટલા વર્તુળ થયા? 11, તો અહીંયા લખવાનું છે 11। ત્યાર પછી ત્રિકોણ આપ્યા છે, તો ત્રિકોણ કેટલા છે? 1 2 3 4 5 6, કેટલા ત્રિકોણ છે? 6, તો અહીંયા લખવાનું છે તમારે 6 ગળે 6। ત્યાર પછી ચોરસ કેટલા આપેલા છે તે ગણવાના છે। ચલો ચોરસ ગણો તો બાળ મિત્રો। જો પગમાં અહીંયા 3 છે, 3 ને 3 6 ને 3 9 ને 3 ચોક 12, 12 ચોરસ છે, તો અહીંયા લખવાનું છે 12। ત્યાર પછી છે લંબચોરસ, તો લંબચોરસ કેટલા આપેલા છે બાળ મિત્રો? તો એક નાકનું ને એક મોઢાનું 2 લંબચોરસ, પછી એક આ 3 4 5 અને 6 લંબચોરસ થયા, તો અહીંયા લખવાનું છે 6। સૌથી વધુ કયો આકાર છે? તો બાળ મિત્રો સૌથી વધુ કયો આકાર છે? તો સૌથી વધુ તમે આકાર જે લખ્યા છે એમાં જુઓ સૌથી વધુ શું આપ્યું છે? તો સૌથી વધુ 12 ચોરસ છે, તો તમારે એમાં લખવાનું છે ચોરસ। ચલો લખ્યું। ત્યાર પછી ત્રીજા નંબરનો પ્રશ્ન છે, સૌથી ઓછો આકાર કયો છે? તો જુઓ સૌથી ઓછો કયો છે? તો ત્રિકોણ અને લંબચોરસ બંનેમાં સરખી સંખ્યા છે, તો અહીંયા લખવાનું લંબચોરસ અને ત્રિકોણ બેયમાં ઓછી સંખ્યા છે। ત્યાર પછી કીધું છે પૂંછડીમાં કેટલા વર્તુળ છે? ચલો પૂંછડીના વર્તુળ ગણો તો બાળ મિત્રો। 1 2 3 4 5 6 7 ને 8, કેટલા વર્તુળ છે? તો 8, તો તેમાં લખવાનું તમારે 8। પેટના ભાગમાં કેટલા ત્રિકોણ છે? તો જો 1 2 3 અને 4, તો અહીંયા જવાબમાં લખવાનું છે 4 ત્રિકોણ છે। આવડે ને બાળ મિત્રો? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેની આકૃતિઓ જોઈને માંગ્યા મુજબના આકારની ગણતરી કરી તેની સંખ્યા જણાવો। તો આમાં ત્રિકોણ કેટલા આપ્યા છે ગણવાના છે, તો 1 2 3 4 5 6 7 8 9, 9 ને 1 10, 10 ને 1 11, 11 ને 1 12, 12 ને 1 13,
13 ત્રિકોણ બન્યા. તો અહીંયા તમારે જવાબમાં લખવાનું છે 13. ચોરસ એક પણ નથી એટલે ત્યાં 0. પછી અહીંયા કેટલા ત્રિકોણ આપ્યા છે? તો 1 2 3 4 5 6. તો અહીંયા લખવાના 6. ચોરસ એક પણ નથી એટલે 0. ત્યાર પછી ત્રીજી આકૃતિ છે, તેમાં કેટલા ત્રિકોણ આપેલા છે? તો 1 2 3 4 5 6 7 8. પછી 9 10. પછી અહીંયાથી આમ બનશે 11 ને અહીંયાથી આમ બનશે 12. તો એમાં આવશે 12 ત્રિકોણ. અને ચોરસ કેટલા છે? તો 1 2 3 4 5 અને 6. 6 ચોરસ છે તો એમાં આવશે 6. ચલો લખ્યું બાળ મિત્રો એટલું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4માં એવું કીધું છે કે આપેલ દરેક આકૃતિમાં સૌથી મોટું લંબચોરસ બનાવો. તો તમારે અહીંયા જે આપ્યું છે ને ત્યાં ઉપરના અડધા ચોરસ છે ને એ મૂકી દેવાના અને એના પછીનું જે આપ્યું છે તેનું લંબચોરસ બનાવવાનું. અહીંયા આવશે અને અહીંયા આવી રીતે આવશે. ચલો બનાવો. ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને બનાવવાનું. ચલો બનાવ્યું. ત્યાર પછી છે 5મો પ્રશ્ન. સીધી ધારવાળી વસ્તુઓ દોરી તેના નામ લખો. તમને ખાલી ચોરસ આપ્યા છે અને નીચે નામ લખવાના આપ્યા છે. તો પહેલાં તો તમે અહીંયા લખો પતંગ, બીજામાં લખો ચોપડી, અહીંયા લખો તારો અને પછી છેલ્લામાં લખો ઈટ. ચલો ચારેયના નામ લખાઈ ગયા. હવે ચારેયના આપણે ચિત્ર દોરવાના છે. ચલો પહેલા પતંગ દોરવાનો છે. પછી પુસ્તક દોરવાની છે. પછી સ્ટાર દોરવાનો છે, તારો. બરોબર છે. ચલો આટલું દોર્યું. ત્યાર પછી ચોથા ચિત્રમાં તમારે ઈંટ આ રીતે દોરવાની છે. સીધી ધારવાળા આપણે દોર્યા બધાય. હવે પ્રશ્ન નંબર 6 આપ્યો છે કે વક્ર ધારવાળી વસ્તુઓ દોરી તેના નામ લખો. તો વક્ર ધારવાળું જો આ છે અર્ધચંદ્રાકાર ચંદ્ર છે તો અહીંયા લખવાનું છે ચંદ્ર અને અહીંયા દોર્યો આપણે. ત્યાર પછી અહીંયા લખો વાદળ. વક્રધાર એટલે જેની ગોળ આવતી હોય તે, અને સીધી કે જેની સીધી ધાર આવે તે. સમજાણું બાળ મિત્રો? વક્રધાર કોને કહેવાય અને સીધી ધાર કોને કહેવાય? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. આપેલી આકૃતિઓની સામે તે સીધી ધારવાળી છે કે વક્રધારવાળી છે તે લખવાનું છે. ચલો પહેલું શું આપ્યું છે? ત્રિકોણ. તો તેની ધાર કેવી છે? સીધી. તો તેમાં લખો સીધી ધારવાળી. પછી બીજું આમ વર્તુળ જેવું ગોળ આપ્યું છે, લંબગોળ. તો એની વક્ર છે, સીધી નથી. તો એમાં લખવાનું વક્રધારવાળી. પછી વાદળ. તો એમાં પણ આવશે વક્રધારવાળી. સ્ટાર દોરેલો છે તારો. તો એમાં આવશે સીધી ધારવાળી. ચલો એટલું લખ્યું. ત્યાર પછી 5મું છે, એમાં પણ સીધી ધારવાળી. ચંદ્ર છે તો એમાં વક્રધારવાળી. ચલો તમને લખતા આવડી ગયું કે કયા આકારને સીધી ધાર હોય અને કયાને વક્ર હોય. સમજાણું બાળ મિત્રો? ત્યાર પછી તમારે પ્રશ્ન નંબર 8 કાઢવાનો છે. તેમાં કીધું છે કે નીચેના આકાર કેટલી ધાર ધરાવે છે તે લખો. તો એમાં તમારે ધાર ગણવાની છે. જો આ પહેલો જે આકાર છે એમાં 1 2 3 4 ને 5. તો અહીંયા લખવાનું 5 ધાર ધરાવે છે. ત્યાર પછી ત્રિકોણ છે તો ત્રિકોણ કેટલી ધાર ધરાવે છે? તો 1 2 ને 3. તો અહીંયા લખવાનું છે 3. ત્યાર પછી ત્રીજા નંબરમાં 1 2 3 4. તો એમાં લખવાનું છે 4. અહીંયા પણ 4 છે તો અહીંયા 4 આવશે. ત્યાર પછી વર્તુળ. તો વર્તુળમાં ધાર હોય નહીં એટલે ત્યાં લખવાનું 0. અને પતંગમાં કેટલી ધાર હોય છે? તો 1 2 3 4 5 6 7. તો 7 ધાર લખવાની છે. સમજાણું બાળ મિત્રો? ધાર એટલે કિનારી. ત્યાર પછી છે 9મો પ્રશ્ન. નીચેની આકૃતિઓ કેટલા ખૂણા ધરાવે છે? તો વર્તુળમાં એક ખૂણો ધરાવે છે બાળ મિત્રો?
નહીં, તો ત્યાં લખવાનું 0. ચલો ત્રિકોણમાં 1 2 ને 3 3 ધાર છે એટલે 3 આવશે. આમાં 1 2 3 4 ને 5 પંચકોણ આપ્યું છે તો તેમાં 5 ધાર આવશે. પછી ષષ્ઠકોણ છે 6 ધાર તો એમાં 6 આવશે. પતંગમાં 7 આવશે અને લંબચોરસમાં 4 આવશે. ચલો લખ્યું બાળ મિત્રો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10 કે નીચે આપેલી વસ્તુઓને સીધી ધારવાળી વસ્તુઓ અને વક્ર ધારવાળી વસ્તુઓમાં વર્ગીકરણ કરો. તો પહેલાં આપ્યું છે ખુરશી, બોલ, ગણિતનું પુસ્તક, પતંગ, દિવાસળી, પાસો, ગાડાનું પૈડું અને થાળી. 2 ભાગ પાડવાના છે, સીધી ધારવાળી અને વક્ર ધારવાળી. ચલો ખુરશી, તો ખુરશી આવશે સીધી ધારમાં. બોલ ગોળ હોય એટલે વક્રમાં આવશે. ગણિતનું પુસ્તક સીધી ધારમાં આવશે. પતંગ સીધી ધારમાં. દિવાસળીની પેટી સીધી ધારમાં. પાસો સીધી ધારમાં. ગાડાનું પૈડું ગોળ હોય એટલે એક વક્ર ધારમાં આવશે. થાળી પણ વક્ર ધારમાં આવશે. તો અહીંયા બાળ મિત્રો આપણે પ્રશ્ન નંબર 10 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 11 થી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.